જય હિન્દ વિદ્યાર્થી મિત્રો લાસ્ટ લેક્ચરમાં આપણે યુનિટ 6 પૂરો કર્યો. આજે યુનિટ 7ની વાત કરવા જઈ રહ્યા છે. યુનિટ 7નું ટાઇટલ છે એડોલેસન્સ સ્પીક. એડોલેસન્સ એટલે કે તરુણો સાથેની વાતચીત. હવે આ લેસનની અંદર ખૂબ જ સારી એવી ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે એક તરુણ તરીકે આપણને કઈ સલાહ મળવી જોઈએ આ ઉંમરમાં, તે એકદમ એક્ઝેક્ટ આપણી જે એજ થઈ ચૂકી છે અને એ જ સમયે આપણને આ લેસન આપીને આપણા માટે ખૂબ જ બેનિફિટ થઈ શકે એવું આ 9th સ્ટાન્ડર્ડમાં આ લેસન તરફથી આપણને એક મોટો ફાયદો આપવામાં આવ્યો છે. આવું હું શા માટે કહું છું એ તમને જ્યારે લેસન જોશો ત્યારે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે કે લેસનમાં કઈ માહિતી આપવામાં આવી છે. કારણ કે જે સમસ્યાઓમાંથી આપણે પસાર થઈએ છીએ તેને લાગતી વળગતી જ બધી માહિતી આ લેસનની અંદર આપવામાં આવી છે. તો બધાનું ધ્યાન ટેક્સ્ટ બુકમાં. એન્કર સેઝ ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. એન્કર એટલે કે પ્રવક્તા. કોન્ફરન્સ જે હતી એનો પ્રવક્તા શરૂઆત એમણે કરી ગુડ ઇવનિંગ એટલે કે શુભ સાંજ, અને એ વિશ કરીને એ સ્ટાર્ટ કરે છે. એમાં આગળ એ કહે છે વેલકમ ટુ ધ વિડીયો કોન્ફરન્સ અરેન્જડ બાય ધ યુથ ક્લબ અમદાવાદ. કહે છે કે આનું અરેન્જમેન્ટ કે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે, તો યુથ ક્લબ અમદાવાદમાં આવેલા યુથ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. વિડીયો કોન્ફરન્સ એટલે કે વિડીયોના માધ્યમથી તરુણો જોડેની વાતચીતનું આયોજન યુથ ક્લબ અમદાવાદ દ્વારા કરવામાં આવેલું છે. એ પ્રવક્તા એન્કર આગળ કહે છે એઝ યુ નો ધ સબ્જેક્ટ ઓફ ધ કોન્ફરન્સ ઇઝ વોટ્સ ધ વે આઉટ. કે એઝ યુ નો પ્રવક્તા કહે છે કે તમે જેવી રીતે જાણો જ છો કે આ કોન્ફરન્સ વિડીયો કોન્ફરન્સનો વિષય શું છે, વોટ્સ ધ વે આઉટ. વોટ્સ કે બહાર નીકળવા માટેનો માર્ગ શું, વે માર્ગ, આઉટ એટલે બહાર અને વોટ એટલે શું, બહાર નીકળવા માટેનો માર્ગ શું છે. ટીનેજર્સ ઓફ ગુજરાત વુડ ડિસ્કસ ધેર પ્રોબ્લેમ્સ વિથ વેલ નોન કાઉન્સેલર્સ ઓફ ધ સ્ટેટ ડૉક્ટર ચંદ્રકાંત શાહ એન્ડ મિસ્ટર સૌરભ બક્ષી. કારણ કે વિષય પહેલાંથી ખબર જ હતો ટીનેજર્સને. ટીનેજર્સ એટલે કે તરુણો. ગુજરાતના જે તરુણો છે તે ચર્ચા કરશે પોતાના સમસ્યાઓની. વેલ નોન એટલે જાણીતા, કાઉન્સેલર એટલે સલાહકાર, કે ગુજરાતના જાણીતા સલાહકાર સાથે ગુજરાતના જ તરુણો વાતચીત કરશે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી. અને તે બે જાણીતા સલાહકાર કોણ હતા, એક તો ડૉક્ટર ચંદ્રકાંત શાહ અને બીજા કોણ હતા, મિસ્ટર સૌરભ બક્ષી. આગળ they will try to show the teenagers the right way. they will try, તેઓ પ્રયત્ન કરશે કે ટીનેજર્સ તરુણોને સાચો માર્ગ બતાવવાનો પ્રયત્ન કરશે. તો ત્યાર પછી આ એન્કર કહે છે લેટ્સ બિગિન ધ કોન્ફરન્સ વિથ અ ક્વેશ્ચન ફ્રોમ અ 15-year બોય. અને ત્યાર પછી કહે છે કે ચાલો આપણે આ કોન્ફરન્સની શરૂઆત કરીએ એક 15 વર્ષના છોકરાના સવાલથી. હવે આ 15 વર્ષનો છોકરો શું કહે છે તેના વિશે જોઈએ. ધ બોય સેઝ ગુડ ઇવનિંગ સર્સ, આઈ એમ જિગ્નેશ ફ્રોમ તલોડ. કે 15 વર્ષના છોકરાનું નામ શું હતું, જિગ્નેશ, અને તે ક્યાંથી છે, તલોડ. અને એ બંને જે સર છે, બંને જે તજજ્ઞો છે, સલાહકાર, તેને ગુડ ઇવનિંગ વિશ કરે છે. હવે એને મિસ્ટર શાહ એટલે કોણ, ચંદ્રકાંત શાહ કહે છે, મિસ્ટર શાહ સેઝ ગુડ ઇવનિંગ જિગ્નેશ, વોટ્સ યોર પ્રોબ્લેમ ટેલ અસ. કે મિસ્ટર શાહ કહે છે કે તારું સમસ્યા શું છે તે જણાવો. જિગ્નેશ સેઝ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ માય પ્રોબ્લેમ. લેક એટલે અભાવ. શાનો અભાવ છે એનામાં, સેલ્ફ કોન્ફિડન્સ. સેલ્ફ એટલે આત્મ અને કોન્ફિડન્સ એટલે વિશ્વાસ. કે મારી સમસ્યા શું છે કે આત્મવિશ્વાસનો અભાવ એ મારી સમસ્યા છે. ઇટ હેઝ લેડ મી ટુ ઇનડિસિસિવનેસ. કે ઇટ હેઝ લેડ એટલે દોરી જાય છે, લઈ જાય છે, કે મને લઈ જાય છે ક્યાં, ઇનડિસિસિવનેસ એટલે અનિર્ણયાત્મક
સત્તા તરફ લઈ જાય છે કે નિર્ણય જ નથી લઈ શકતો એવી પરિસ્થિતિ તરફ એને ખેંચી લઈ જાય છે. આઈ કેન નોટ ટેક અ ક્વિક ડિસિઝન, જો કે કહે છે કે મેં જલ્દીથી નિર્ણય લઈ નથી શકતો. એન્ડ આઈ ફીલ આઈ વેસ્ટ માય ટાઈમ, અને કહે છે કે મને એવું લાગે છે કે જાણે કે હું મારો સમય વેડફી રહ્યો એવું લાગે છે. આઈ પ્રિપેર અ ટાઈમ ટેબલ બટ કાન્ટ ફોલો ઇટ, કે હું ટાઈમ ટેબલ પણ બનાવું છું કે સમય સૂચિ પણ બનાવું છું, સમયનું આયોજન પણ કરું છું, પરંતુ એને અનુસરી શકતો નથી. હાઉ કેન આઈ બિલ્ડ અપ માય કોન્ફિડન્સ, તો હું મારો આત્મવિશ્વાસ કેવી રીતે વધારી શકું? તો જેવો જિજ્ઞેસ આ પ્રશ્ન પૂછે છે તેવા મિસ્ટર બક્ષી કહે છે, મિસ્ટર બક્ષી સેઝ ઇન વિચ ક્લાસ આર યુ સ્ટડીંગ જિજ્ઞેસ, કે જિજ્ઞેસ તું કયા ધોરણમાં ભણે છે? જિજ્ઞેસ સેઝ આઈ એમ ઇન ક્લાસ 10. જિજ્ઞેસ કયા ધોરણમાં ભણે છે? 10મા ધોરણમાં ભણે છે. મિસ્ટર બક્ષી સેઝ ટેલ મી હાઉ મેની ડેઝ ડુ યુ પ્લાન ફોર જિજ્ઞેસ, કે મિસ્ટર બક્ષી પૂછે છે કે તું એ જણાવ, ટેલ મી, તું એ જણાવ, હાઉ મેની ડેઝ ડુ યુ પ્લાન ફોર જિજ્ઞેસ, કે તું એ કહ્યું ને કે તું સમયનું આયોજન પણ કરે છે, ટાઈમ ટેબલ પણ બનાવે છે, તો તું એ જણાવ કે તું કેટલા દિવસનું ટાઈમ ટેબલ બનાવે છે. જિજ્ઞેસ સેઝ આઈ ગો ફોર મંથલી પ્લાનિંગ, કે મેં 1 મહિનાનું ટાઈમ ટેબલ બનાવું છું એવું કહે છે. મિસ્ટર બક્ષી સેઝ જિજ્ઞેસ ડોન્ટ પ્લાન ફોર અ લોંગ પીરિયડ, કે મિસ્ટર બક્ષી કહે છે કે ક્યારે પણ લાંબા સમયગાળાનું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ નહીં. ડોન્ટ સેટ સચ અ ડિફિકલ્ટ ગોલ ટુ અચીવ, કે આ પ્રકારનો મુશ્કેલ ભર્યો ગોલ પણ જે પણ તમારે લક્ષ્ય આવું બાંધવું જોઈએ નહીં, આ રીતે નહીં બાંધવું જોઈએ, કે સિદ્ધ નહીં થઈ શકે તેવા લક્ષ્ય પણ તારે બાંધવા જોઈએ નહીં. બી પ્રેક્ટિકલ, બી પ્રેક્ટિકલ એટલે વ્યવહારુ બન, કે બી પ્રેક્ટિકલ વ્યવહારુ બન. જિજ્ઞેસ છે સો શુડ આઈ પ્લાન ફોર અ વીક સર, તો ત્યાર પછી જિજ્ઞેસને થોડી ઘણો ખ્યાલ આવ્યો હશે એટલે જિજ્ઞેસ પૂછે છે કે તો શું સાહેબ મારે 1 સપ્તાહનું આયોજન કરવું જોઈએ કે 1 વીકનું, 1 અઠવાડિયાનું આયોજન કરું? મિસ્ટર બક્ષી સેઝ નોટ ઇવન ફોર અ વીક, કે 1 અઠવાડિયાનું પણ નહીં. પ્લાન ઓનલી ફોર 1 ડે એન્ડ ટ્રાય ટુ ફોલો ઇટ, કે પ્લાનિંગ કર, આયોજન કર માત્ર 1 જ દિવસનું અને તેને અનુસરવાનો પ્રયત્ન કર. ગેટ હેબિચ્યુએટેડ ટુ ડુ લાઈક ધીસ, અને આ રીતે એને અનુસરવાની તું ટેવ પાડ. હેબિચ્યુએટેડ એટલે તું ટેવ. જિજ્ઞેસ સેઝ વિલ ઇટ બિલ્ડ કોન્ફિડન્સ ઇન મી, શું આનાથી મારામાં આત્મવિશ્વાસ વધશે? મિસ્ટર બક્ષી સેઝ સર્ટેનલી એટલે કે ચોક્કસપણે વધશે જ. ઓનલી અ ફ્યુ મિનિટ બેક યુ સેડ યુ કાન્ટ ફોલો ધ ટાઈમ ટેબલ, કારણ કે આવું શા માટે મિસ્ટર બક્ષી કહે છે કે ઓનલી અ ફ્યુ મિનિટ બેક, કે થોડા મિનિટ પહેલાં જ કે થોડી વાર પહેલાં જ તું એ કહ્યું કે યુ કાન્ટ ફોલો ધ ટાઈમ ટેબલ, કે તું આ સમયપત્રકને અનુસરી શકતો નથી. ધીસ ફેક્ટ ડિસ્કરેજ યુ, અને આ જ સત્ય છે જે તને નિરુત્સાહ કરે છે. ફોલો યોર ટાઈમ ટેબલ ફોર સમ ડેઝ, કે એના કરતાં શું કર, તારું જે થોડા દિવસનું સમયપત્રકને અનુસર. ઇટ વિલ બૂસ્ટ યોર કોન્ફિડન્સ, કે એ તારો આત્મવિશ્વાસ વધારશે. કે મિસ્ટર બક્ષી સરસ સલાહ આપી છે. ઘણીવાર આપણને પણ એ પ્રોબ્લેમનો સામનો કરવામાં થાય, કે ઘણીવાર આપણે પ્રોબ્લેમનો સામનો બધાએ કર્યો જ હશે. તો લાંબા ગાળાનું સમયપત્રક જો આપણે ફોલો નહીં કરી શકતા હોય તો આપણે શું કરવું જોઈએ? એક દિવસનો ટાઈમ ટેબલ બનાવવાનો, અને 1 દિવસનો ટાઈમ ટેબલ બનાવીને એને આપણે અનુસરવું જોઈએ. અને જિજ્ઞેસને સમજ પડી ગઈ એટલે જિજ્ઞેસ કહે છે, જિજ્ઞેસ સેઝ થેન્ક યુ સર. જિજ્ઞેસ સેઝ સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર. એન્કર સેઝ જિજ્ઞેસ વિલ બી અ કોન્ફિડન્ટ મેન, લેટ્સ લિસન ટુ ધ યંગ લેડી ઓન લાઈન, કે ત્યાર પછી આ પ્રવક્તા કહે છે કે જિજ્ઞેસ એક આત્મવિશ્વાસુ વ્યક્તિ બનશે. તો ચાલો હવે ફોન પર જે જોડાયેલા છે, ઓનલાઈન છે, કોણ છે? એક યુવતી છે, તો તેને આપણે સાંભળીએ. ત્યાર પછી આગળ જોઈએ તો
Dilshad says, Namaste sirs, I am Dilshad from Rapar. My face is full of pimples. How can I get rid of them? દિલશાદ શું કહે છે કે દિલશાદ કહે છે કે નમસ્તે સર, સૌથી પહેલાં તો રિસ્પેક્ટ કરે છે, નમસ્કાર કરે છે. આઈ એમ દિલશાદ ફ્રોમ રાપર, કે હું રાપરથી દિલશાદ નામની લેડી બોલી રહી છું. અને ત્યાર પછી એ કહે છે કે શું કહે છે, માય ફેસ ઇઝ ફૂલ ઓફ પિમ્પલ્સ. પિમ્પલ્સ એટલે કે ખીલ, કે મારો ચહેરો ખીલથી ભરેલો છે. હાઉ કેન આઈ ગેટ રીડ ઓફ ધેમ. ગેટ રીડ એટલે છુટકારો. તો આનાથી મારે છુટકારો કેવી રીતે મેળવવો જોઈએ? મિસ્ટર શાહ સેઝ, વોટ હેવ યુ ડન સો ફાર. ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર જેવી રીતે પૂછે તેવી રીતે મિસ્ટર શાહે પણ પૂછ્યું. કયા શાહ? ચંદ્રકાંત શાહ. ચંદ્રકાંત શાહે પૂછ્યું કે વોટ હેવ યુ ડન સો ફાર, કે આના માટે તે શું કર્યું તે જણાવો પહેલાં. દિલશાદ સેઝ, આઈ હેવ એપ્લાઇડ વેરિયસ ક્રીમ્સ બટ નથિંગ હેઝ વર્ક. દિલશાદ કહે છે કે મેં વિવિધ મલમ લગાવી જોયા, વિવિધ ક્રીમો લગાડી જોયા, પરંતુ કોઈ જ કામ લાગ્યા નહીં. Mr. Shah says, Dilshad, don't worry too much. Pimples are common at this age. They are sure to go. કે મિસ્ટર શાહ કહે છે, ચંદ્રકાંત શાહ શું કહે છે કે આવી રીતે કે મિસ્ટર શાહ શું કહે છે કે દિલશાદ, ડોન્ટ વરી ટુ મચ, કે આટલી બધી તો ચિંતા ન કર, કે પિમ્પલ્સ આર કોમન એટ ધીસ એજ, કે આ ઉંમરે ખીલ એક સામાન્ય સમસ્યા છે. ધે આર શ્યોર ટુ ગો, તે ચોક્કસપણે જતા રહેશે. દિલશાદ સેઝ, બટ હાઉ, આઈ એમ ટાયર્ડ ઓફ એપ્લાઇંગ ક્રીમ્સ. કે દિલશાદ કહે છે પણ કેવી રીતે, હું ક્રીમ્સ લગાવીને કંટાળી ગઈ છું. Mr. Shah says, don't get carried away by the ads. Better consult a skin specialist. કે મિસ્ટર શાહ શું કહે છે કે ડોન્ટ ગેટ કેરીડ અવે. કેરીડ અવે એટલે આકર્ષાય, દોરવાઈ જવું, કે ભેરવાઈ જવું જોઈએ નહીં. એડ્સ તો આવે જ ટીવીમાં, એ એડ જોઈને આપણે ભેરવાઈ જવું જોઈએ નહીં. બેટર, સારું શું છે, કન્સલ્ટ એટલે સલાહ લેવી જોઈએ. સ્કિન સ્પેશિયાલિસ્ટ, કે જે કોની સલાહ લેવી જોઈએ, કે ચામડીનો જે સ્પેશિયાલિસ્ટ હોય છે, ચામડીના રોગોના જે ડૉક્ટર હોય છે તેની આપણે સલાહ લેવી જોઈએ. દિલશાદ સેઝ, થેન્ક યુ સર. કે દિલશાદે પણ લાસ્ટમાં આભાર માન્યો.